વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટીને સરકારની કોવિડ-19 માર્ગદર્શિકા સાથે આથી પ્રવાસીઓ માટે પુનઃ ખુલ્લું મૂકવામાં આવ્યું. આજે પ્રથમ દિવસે સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત લેનાર મહારાષ્ટ્ર થાણેના પ્રવાસી મુલાકાતી વિક્રાંત નીતનાવરે પોતાનો પ્રતિભાવ આપતા કહ્યું હતું કે વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત લઈને ઘણો જ આનંદ થયો છે. અમે પરિવાર સાથે અહીં આવ્યા છીએ. લોકડાઉન બાદ સ્ટેચ્યુ ઓફ યુનિટી આજે પુનઃ શરૂ કરાયું હોવાથી પ્રથમ દિવસે જ અમે ટિકિટ બુક કરાવી આ મુલાકાત લઈને અમે ખૂબ જ ખુશ છીએ. વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા બનાવવા બદલ દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીનો પણ આ તકે તેમણે આભાર માન્યો હતો. વડોદરાના પ્રવાસી મુલાકાતે મિલિંદ રૂપારેલે કહ્યું હતું કે લોકડાઉનના સમયમાં ઘરે જ હતા, પરંતુ આજે સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત લઈ અમને ખૂબ જ મજા આવી અને અહીં સરકારની કોવિડ-19ની ગાઈડલાઈન પ્રમાણે સોશિયલ ડિસ્ટન્સિંગ, સેનિટાઇઝેશન સહિતની પૂરી વ્યવસ્થા કરવામાં આવી હોવાનું શ્રી મિલિંદે ઉમેર્યું હતું. તેવી જ રીતે રાજકોટના પ્રવાસી મુલાકાતી શ્રીમતી ભારતીબેન મહેતાએ પોતાના પ્રતિભાવમાં કહ્યું કે કોવિડ-19ને લીધે, લોકડાઉનના લીધે ક્યાંય ફરવા જઈ શકાયું નહોતું, પરંતુ એવી ઈચ્છા હતી કે સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત લેવી છે. આજે મુલાકાત લઈને અમને ખૂબ જ ખુશી થઈ છે. કોઈપણ પ્રકારની અહીં અમને મુશ્કેલી પડી નથી. પ્રવાસીઓ માટે તમામ પ્રકારની વ્યવસ્થા કરાઈ હોવાનું તેમણે ઉમેર્યું હતું. સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત પ્રવાસીઓએ 45 માળની ઊંચાઈએ સ્ટેચ્યુ ઓફ યુનિટીની વ્યૂઇંગ ગેલેરી, પ્રતિમાના હૃદય સ્થાનેથી નર્મદા ડેમનો નજારો માણવાની સાથોસાથ વિંધ્યાચળ સાતપુડા ગિરિમારાનો પ્રાકૃતિક સૌંદર્ય નિહાળ્યું હતું. તેમજ સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં પ્રદર્શન લાઇબ્રેરી, સરદાર સાહેબના જીવન કવનને વીણી લેતા દસ્તાવેજી ફિલ્મ પણ પ્રવાસી મુલાકાતીઓએ નિહાળી હતી. સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં સવારે 8-10 અને 10-12, બપોરે 12-2 અને 2-4, તેમજ સાંજે 4-6 સહિત એમ કુલ 5 સ્લોટની વ્યવસ્થા કરવામાં આવી છે, જેમાં પ્રત્યેક સ્લોટમાં 500 પ્રવાસીઓને પ્રવેશ આપવામાં આવશે. કોવિડ-19ના માર્ગદર્શિકાને ધ્યાનમાં રાખીને સોશિયલ ડિસ્ટન્સિંગની સાથે દરરોજ 2500 પ્રવાસીઓને પ્રવેશ અપાશે. સ્ટેચ્યુ ઓફ યુનિટીની ટિકિટ દર 2 કલાકના સ્લોટમાં ઓનલાઈન ધોરણે જ અધિકૃત ટિકિટ વેબસાઇટ www.saltticket.in ઉપરથી મેળવી શકાશે. પ્રવાસીઓને વધુ પૂછપરછ તેમજ ફરિયાદ માટે ટોલ ફ્રી હેલ્પલાઇન નંબર 1800-232-6600 પર સંપર્ક સાધવા જણાવ્યું છે. જ્યોતિ જગતાપ, ZSTV, રાજપીપરા. नवरात्रि के दिन आज हमारा स्टैच्यू ऑफ यूनिटी शुरुआत हुई है उसकी, और मैं बहुत खुश हूँ इस चीज़ को लेकर कि मैं अपने फैमिली को लेकर आया हूँ. और सुबह सुबह ये हम देखने जाने वाले हैं अभी जस्ट स्टैच्यू ऑफ यूनिटी, जो वर्ल्ड का सबसे टॉलेस्ट स्टैच्यू है. जैसे ही हमें मालूम पड़ा कि ये शुरुआत हो रहा है तो हमने फर्स्ट टिकट्स बुक किया, और हम चाह रहे थे कि ये आके हम लोग सबसे पहले देखें. और इम्पोर्टेंटली एक और चीज़ अच्छी बात है कि यहाँ पर कोरोना को लेकर जो सुरक्षा किया है, जो लोगों का मतलब चेकिंग से लेकर मास्क पहनना, सैनिटाइजिंग, एवरीथिंग, एवरी नॉर्म्स आर बीइंग फॉलोड. फॉर दैट आई एम वेरी थैंकफुल टू द मैनेजमेंट हियर. दैट्स इट. थैंक यू.